नमस्कार, महामंथन में आपनु स्वागत छे। राजकारण में क्यारे कोई दोस्त नथी होतो के नथी कोई दुश्मन होतो, समय अने स्थल प्रमाणे बधु बदलाई जाय छे। गुजरातना राजकारण में छेल्ला केटलाक दिवसोथी घटी रहेली घटनाओए समग्र देशनु ध्यान खेंच्युं छे। त्रण दायकाथी गुजरातना सिंहासन पर रहेली भाजप कैडर बेज पार्टी कहेवाय छे, परंतु अत्यार सुधी क्यारेय न जोयो होय तेवो आंतरिक विखवाद कदाच वर्तमान में जोवा मळी रह्यो छे। राज्यना नवा मुख्यमंत्री भूपेन्द्र पटेलनी टीमनी आजे जाहेरात थवानी हती, परंतु आंतरिक विखवादनी वात वच्चे शपथ समारंभ मुलतवी राखवामां आव्यो। भूपेन्द्र पटेलना नेतृत्वनी समग्र टीममां नो रिपीट थियरी अपनाववामां आवशे तेवी वातो वहेती थई रही छे। एक पण जूना मंत्रीने नवी टीममां स्थान नहीं आपवामां आवे तेवी वातो वच्चे सीनियर मंत्रीओ ऊपर सुधी दबाण लॉबिंग करी रह्या छे। तो नवा धारासभ्यो हाल गेलमां आवी गया छे, परंतु हाल गुजरात भाजपमां दिग्गजोनी नाराजगी स्पष्ट रीते जोवा मळी रही छे। त्यारे केटलाक सवालो उद्भवी रह्या छे के शपथविधि पहेला क्या मुद्दे खेंचतान थई रही छे, शिस्तबद्ध पार्टीमां निर्णय क्या अटवायो छे। आ तमाम मुद्दा पर शुरू करिए आजनुं महामंथन मारी साथे। आपणे त्यां लोकशाही प्रणालीमां मतदार ए मत तो आपे छे, धारासभ्य चूंटे छे, पण मंत्री कोने बनावो ए ज विशेषाधिकार छे ए मुख्यमंत्रीनो ज होय छे। परंतु आजे गुजरात भाजपमां जे कंई थयुं एमां मात्र गुजरात भाजपना प्रमुखनो बंगलो छे ए केन्द्र स्थाने रह्यो, कारण के बधा धारासभ्योने तमे जोया हशे अमारा माध्यमथी के ए भाजप प्रमुखना बंगले जई रह्या छे। पण आ आखी वात शिस्तनी छे, मुख्यमंत्री बदलवाना हता तो विजयभाई रूपाणी अने एमनी साथे जे संगठन महासचिव अने संगठन मंत्री हता ए पहोंची गया राजभवन, अने लगभग सवा एक दोढ वागे बधाईने एवी खबर पड़ी के विजयभाई राजीनामुं आपी रह्या छे। ऑलरेडी ए वखते ए राजभवन पहोंची गया हता अने राजीनामुं आपी दीधुं हतुं, पछी मीडिया सामे आवीने कीधुं भाई मैं केटलाक कारणोसर राजीनामुं आप्युं छे अने हवे जे आगळनी कमान छे ए मारो जे अनुगामी हशे ए संभाळशे, एवुं कीधुं, बधाईनी सामे आवीने कीधुं। पण ज्यां सुधी राजीनामुं आपी दीधुं त्यां सुधी कोईने कंई खबर नहोती। घणा बधा कहेता हता विजयभाई बदलाशे बदलाशे बदलाशे, पण कोईने खबर नहोती। ए बदलाणा त्यारे खबर पड़ी कि आ बदलाई गया। अने ज्यारे नवा मुख्यमंत्रीनी पसंदगी करवानी हती त्यारे 5-10 लोकोना नाम चालता हता, ए वजनवाळा लोको हता। बधाने एवुं हतुं के फलाणा भाई बनी जशे, केटलाकने एवुं हतुं के आ बनी जशे। वळी पाछी एक नवी थियरी आवी के पाटीदार मुख्यमंत्री बनावाना छे, तो पाटीदारमां कोण कोण, ओबीसीमां कोण कोण, घणा बधा नामो चाल्या, कयो फॉर्म्युला होय, मुख्यमंत्री हशे, बे નાયબ મુખ્યમંત્રી હશે, બહુ બધા ફોર્મ્યુલા ચાલ્યા। પણ એ વજનવાળા 15-20 લોકો કે 10-15 લોકો હતા એને એવું લાગ્યું કે ચલો આપણું નામ તો ચાલે છે, એટલે આપણી જે નેતાગીરી છે એ તો કાયમ છે, હજુ આપણે આ રેસમાં તો કાયમ છીએ, એટલે કોઈ કંઈ બોલ્યું નહીં। પણ અચાનક બીજા દિવસે જ્યારે ધારાસભ્યોની બેઠકમાં એ નામ ખુલ્યું અને કોર કમિટીમાં ચર્ચા કરી જશે ત્યારે કીધું કે ભાઈ ભૂપેન્દ્ર પટેલ એ આપણા નવા મુખ્યમંત્રી છે, ગુજરાતના મુખ્યમંત્રી છે, એટલે બધા હાથ ઊંચો કર્યો અને પ્રસ્તાવને વધાવી લીધો। ભૂપેન્દ્રભાઈ જે છે એ મુખ્યમંત્રી પણ બની ગયા। પણ ભૂપેન્દ્રભાઈનું નામ જાહેર થયું એ પછી એમની એક ટીમ નક્કી કરવાની હતી, એમના મંત્રીમંડળના સભ્યોના નામ નક્કી કરવાના હતા। એ પહેલા ગુજરાતના તમામ મુખ્ય જે મંત્રીઓ છે એમના રાજીનામા તો આવી ગયા, આજે તેમને ઓફિસે ખાલી કરવાનું કીધું, અધિકારીઓ તે જે લઈ આવ્યા હોય કોઈને કોઈ વિભાગમાંથી, એક સરકારી પ્રક્રિયા હતી, તરત જ એ બપોરે આદેશ પણ થઈ ગયો કે જેટલા અધિકારીઓને તમે લઈ આવ્યા છો એને તાત્કાલિક છૂટા કરવામાં આવે છે, એનો જે મૂળ વિભાગ છે ત્યાં ફરી પાછું એમને જવાનું છે। આ બધી પ્રક્રિયા થઈ ગઈ, પણ એ બધાની વચ્ચે આજે 4 વાગે રાજભવનમાં શપથવિધિ થવાની હતી, મંડપ સજાઈ ગયા હતા, બધા બોર્ડ લાગી ગયા હતા, હોર્ડિંગ લાગી ગયા હતા, તારીખો આવી ગઈ હતી, બધું થઈ ગયું હતું, અને અચાનક એવું નક્કી થયું કે આજે શપથવિધિ નથી કરવાની, આ શપથવિધિ છે કાલે થવાની છે। એટલે ભાજપના તમામ જે ધારાસભ્યો છે એને પાછું ગાંધીનગરના ક્વાર્ટરમાં જ રોકાઈ જવાનું કીધું છે। એક પછી એક જે રીતે ધારાસભ્યોને મળવાનું એ પ્રમુખના બંગલો પર ચાલુ થયું એના ઉપરથી એમને એટલો અંદેશો આવ્યો હશે કે જેટલું કહીએ છે એટલું સરળ નથી, આ પેજ છે એ ફસાઈ રહ્યો છે। એટલે આજે જે 4 વાગે થવાની હતી એ ઘટનામાં આવતી કાલે 1:30 વાગે શપથવિધિ થવાની છે, અને નો રિપીટ થિયરી અમલમાં મૂકીને નવા જે ધારાસભ્યો હતા એને મંત્રી બનાવવાની વાત આવી, એટલે સવારથી આમ તો ચાલે જ છે। એટલે ગુજરાતમાં જે આ 10-15-20 લોકોએ જે રાજીનામા આપ્યા, 23 લોકો, એના સિવાયના ભાજપના જે 85-90 લોકો છે, ધારાસભ્યો છે, એને થોડી મજા આવી રહી છે, ચલો 20-25 લોકો નથી જે હતા એ નથી,
પહેલા જ અમે જેને મંત્રી બનાવ્યા એ નથી, તો એને છાંટીએ તો લગભગ 65-70 જેવા ધારાસભ્યો બચે છે, જેમાંથી 20-25 લોકો છે એને ગુજરાતના લોકોની સેવા કરવાનો મોકો મળવાનો છે. આફ્ટર ઓલ આજે આખી પ્રક્રિયા થઈ એમાં તો એ લોકોને મજા આવી રહી છે. ચલો અમારો વારો આવી શકે છે, અમે ભલે પહેલી ટર્મમાં ચૂંટાયા હોઈએ, ધારાસભ્યનો બહુ લાંબો અનુભવ નથી પણ 4 વર્ષનો અનુભવ છે, મુખ્યમંત્રી બન્યા તો અમે મંત્રી પણ બની શકીએ. તો આ આખી જે પ્રક્રિયા છે એ આજે ચાલતી હતી, વળી બ્રેક લાગીને કાલ 1:30 વાગે શરૂ થવાની છે. કેટલાક મંત્રીઓના ફેવરમાં અત્યારે કેમ્પેન શરૂ થઈ રહ્યા છે. કોડી છે, ઠાકોર છે, પટેલ છે, એટલે ઘણા બધા લોકો આયર છે, એ કેમ્પેન શરૂ થયા છે. પણ જે પેલું પરબીડિયું ખુલે અને જેના નામ આવે એ જ ફાઇનલ ગણાય. કાલ 1:30 વાગે બધાને હાજર રહેવાનું કીધું છે, કદાચ આજની રાતે ફોન પણ કરી દે જે જે મંત્રીઓ થવાના છે અને કેટલાક મોટા નેતાને એની જવાબદારી સોંપી છે. પણ આપણે ત્યાં જે પદ્ધતિ છે કે મુખ્યમંત્રી છે એનું મંત્રીમંડળ છે નક્કી કરે, અને એ નક્કી કરતા પહેલા જે આખી ગડમથલ થઈ અને આખી પ્રક્રિયા લગભગ 15-20 કલાક મોડી થવાની છે, તો કેમ થવાની છે? સામાન્ય રીતે મેં અગાઉ વાત કરી કે મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા તો પણ કોઈને ખબર ના પડી, અને જ્યારે મંત્રીઓ નક્કી કરવાના આવ્યા ત્યારે આ પેચ ફસાયો છે. તો સવાલ છે કે મંત્રીઓની પસંદગીમાં અનિર્ણાયકતા ભાજપથી કેમ થઈ? આપણી સાથે 5 મહાનુભાવો છે. સુધીરભાઈ રાવલ છે, રાજકીય વિશ્લેષક છે. હરેશભાઈ ઝાલા છે, વરિષ્ઠ પત્રકાર છે. શ્રદ્ધાબેન રાજપૂત છે, ભાજપના નેતા છે, હજુ મને લાગે પહોંચ્યા નથી. હેમાંગ વસાવડા છે, ડોક્ટર હેમાંગ વસાવડા, ભાજપ કોંગ્રેસના નેતા છે રાજકોટથી. અને નરેશભાઈ વરિયા છે, એ વરિષ્ઠ પત્રકાર છે. જી, તો સૌથી પહેલો સવાલ આમ તો સુધીરભાઈ તમને કરું કે આખી વાતમાં આપણે ત્યાં એક શિસ્તની વાત છે, ભાજપ ખૂબ શિસ્તવાળી પાર્ટી છે. એક પ્રક્રિયા થઈ ગઈ, ઘણા બધા લોકોની એવી ઈચ્છા હશે કે હું પણ થઈ જાઉં એમ, કે મંત્રી થઈ જાઉં. તો અત્યાર સુધી આપણે ત્યાં એવું કહેતા હતા કે જે લોકોને શાસનનો અનુભવ છે એવા લોકો સરકારમાં આવે તો ખૂબ સારું કામ થઈ શકે, કારણ કે અધિકારી છે એને આડુઓળું સમજાઈ ના શકે અને ગુજરાતના લોકોના જે પ્રશ્નો છે એ સીધી રીતે સમજે. બીજું કે રાજકારણની એક પ્રક્રિયામાંથી, જનાધારની એક પ્રક્રિયામાંથી માણસ પસાર થયો હોય તો એ પણ થોડો મંજાયેલો હોય, સરકારમાં થોડો ઘણો અનુભવ હોય, ક્યાંક નગરપાલિકા જિલ્લા પંચાયતમાં પ્રમુખ કે સભ્ય રહી આવી ચૂકેલો હોય. પણ સંપૂર્ણ નવા લોકોને જો મંત્રી તરીકેની જવાબદારી સોંપાય, મુખ્યમંત્રી તો છે જ, એની સાથે 20-23-25 લોકોને જવાબદારી સોંપાય કે જેને શાસનનો અનુભવ નથી, તો શું થાય? હેમંતભાઈ, બહુ ગંભીર પ્રશ્ન છે. અત્યારની સ્થિતિ, માહોલ છે, રાજકીય વાતાવરણ ગુજરાતમાં ઉભર્યું છે, બન્યું છે, એમાં આ એક નો રિપીટ થિયરી વાળી વાત આવી છે અને આજે એના કારણે પોસ્ટપોન રહ્યું. એ એટલી બધી ગંભીર બાબત છે કે જેના તળિયામાં જાઓ ને ત્યારે બહુ ચિંતા થવા માંડે કે ક્યાંક ગુજરાત રાજકીય અસ્થિરતાનો સાક્ષી નહીં બની જાય ને. જ્યારે એક જ્વાળામુખી હોય ને તો એની કેટલીક જ્વાળાઓ દેખાતી હોય, પણ અંદર ઊંડે સુધી જમીનના પેટાળમાં જબરજસ્ત જરૂર ઉકળતો હોય, અને એ સૂચવતો કે આ જ્વાળામુખી ફાટે ને ત્યારે ક્યારે ને કેટલી તબાહી મચાવશે ને એ નિશ્ચિત નથી હોતું. અત્યારે જે ભાજપની સ્થિતિ છે એ એક મને એવું લાગે કે બાયપાસ સર્જરી માટેની જો રેકમેન્ડ થયું હોય કોઈ દર્દીને અને એને સુડાવ્યો હોય ને ડોક્ટરે અડધું વેતરી નાખ્યું હોય, પછી ખબર પડે કે આ તો લોચો મરાઈ ગયો છે, હવે પછી શું સ્થિતિ થાય? સમય ઓછો છે, માણસ મરી ન જાય, એને બચાવવાની વાત આખી હોય તો ભારતીય જનતા પક્ષે જે નેતૃત્વ પરિવર્તનનું ઓપરેશન આદર્યું છે ને એમાં ક્યાંક ઉતાવળ થઈ ગઈ છે? ઉતાવળ તો નથી થઈ ગઈ, અને હવે એને સમરવું કેવી રીતે? આ સમિટ બહુ અનેક પ્રશ્નો છે, આપણે વિચારીએ એના કરતા ગંભીર પ્રશ્નો ખડા થયા છે, અને એનું એક પ્રમાણ એ મળ્યું કે આજની શપથવિધિ બંધ થઈ છે. તમે જે મને સવાલ પૂછ્યો કે નવા જ લોકો આવે તો શું થાય, તો એનો મતલબ જૂના લોકો જાય, તો આપણે બે વાત છે કે જૂના લોકો જાય તો શું થાય ને નવા લોકો આવે તો શું થાય. પહેલા તમારી વાતની વાત કે નવા જ લોકો આવે તો પહેલી વસ્તુ તો જે ડેમોક્રેટિક રીતે નાગરિક શાસન હોવું જોઈએ અને અમલદારશાહી બળવાન બની ગઈ છે એની વિરુદ્ધમાં નિર્ણય લેવાય છે તો એ અમલદારશાહી વધારે બળવાન બને. શું કામ? કારણ કે નવા લોકોને શાસનનો અનુભવ નથી અને નવા લોકોની પાસે એવો અનુભવ નથી, એની નિષ્ઠા ગમે એટલી પક્ષ પ્રત્યે હોય કે જનતા પ્રત્યે હોય, પણ એ એટલા બધા બિન અનુભવી હોય કે એને વહીવટી તંત્ર ઉપર જ મતદાર રાખવો પડે. સિનિયર નેતાઓ એક પણ નથી, એવી વાત તો બહુ ભયંકર છે.
મને નથી લાગતું કે આવતીકાલે હાઈકમાન્ડ 100% આજે જે વાત થઈ છે એનો અમલ કરી શકે, અને કદાચ જો એ સંપૂર્ણ નો રિપીટ થિયરીનો અમલ કરે તો હાઈકમાન્ડે એવું કદાચ એની ગમે તે કિંમત ચૂકવી એની કેવી માનસિક તૈયારી કરી હશે એ આપણે કહી શકતા નથી. પણ હું તમને એમ કહું કે સિનિયર લોકો નથી, તમે સિનિયર લોકોને એટલે બધાને એક સિદ્ધાંત હેઠળ બધાને ઘરે બેસાડજો એ એટલા માટે ન ચાલે કે લોકશાહી પદ્ધતિ તો નથી જ, પણ એની પાછળના લોજિક છે. જે લોકો છે એ લોકો ચૂંટાઈને આવ્યા છે, લોકો ભલે ગમે કોઈ કે એક વ્યક્તિના નામથી બધું ચૂંટાય છે, બધી વાર્તાઓ છે, લોકો જે લોકો ચૂંટાઈને આવ્યા છે એ પણ પોતાની મજબૂતાઈથી આવ્યા છે, લોકો માટેનું કામ કર્યું છે, એને અનુભવ છે વહીવટનો, અને એનાથી એક આખું માળખું બન્યું હોય છે. એટલે એ માળખું તો સાથે સાથે અત્યારે માનો કે સમર્થકો, હું તમારા સ્ક્રીન પર જોઉં છું કેટલાય નેતાઓના સમર્થકો એકદમ વિરોધમાં આવી ગયા છે. તો એ આવે નરેન્દ્રભાઈ જયારે વડાપ્રધાનના પદના ઉમેદવાર ન એને બનાવશે કે નહીં બને નક્કી થયું તો એમના સમર્થકો એકદમ પહોંચી ગયા અડવાણીજીના ઘરે, હલ્લો મચાવ્યો હતો હમણાં. તો આ લોકો આવે એમાં કઈ ખોટું નથી, નેતાઓ કદાચ ભયના કારણે કે શિસ્તના કારણે ચૂપ રહેતા હોય, પણ સમર્થકો છે. હવે જો માનો કે કાલે સવારે બહાર જ રહે આ બધાને, તો એમાં મને એટલે એમાં સિનિયર નેતાઓ નારાજ થાય એની કરતા કરતા વહીવટને જે પેરાલિસિસ થાય ને એ વધારે ખતરો છે. વ્યક્તિગત વાત આમાં છે નહીં, એટલે આખું વહીવટી તંત્રની અંદર અત્યારે પેરાલિસિસની પરિસ્થિતિ ઉભી થઈ ગઈ. અને જો નવા નેજ આપવાની વાત આવે તો મને એવું લાગે છે વહીવટી તંત્રના અસર વિકાસ કાર્યો ઉપર, લોક કલ્યાણના કાર્યો પર બહુ જબરજસ્ત માઠી અસર થાય. આ કોઈ પ્રયોગો કરવાનો પ્રયોગશાળા નથી કે હવે આજે આને તમે નો રિપીટના નામે બધાને ઘરે બેસાડજો, અને મને એવું લાગતું નથી કે આ કદાચ કોઈ સહન કરે, આ કોઈક વિકૃત રીતે બહાર આવશે એવું લાગે છે. અત્યારે એવું લાગે છે કે કાલે એવું નો રિપીટ વાળી જે આજે આખો દિવસ વાત લાગી એ 100% કરી શકે એ બહુ અઘરું છે. એટલે પ્રેક્ટિકાલિટી થી અમે મેં કીધું કે એમ જયારે કવર ખુલે કે ભાઈ આ 23 લોકોને તમારે ફોન કરવાના છે ત્યારે આપણને ખબર પડે, મંત્રી તરફથી ખબર પડે ત્યારે કે હવે આનું નામ છે. પણ મને એવું લાગે છે હાઈકમાન્ડને એની ગંધ આવી ગઈ હશે કે આ વસ્તુમાં ક્યાંક લોચો છે, એટલે કદાચ આજે અટકાવ્યું છે. પણ છતાંય જો આવું થાય તો મને લાગે છે રાજકારણની દિશા બદલાઈ શકે છે. હરેશભાઈ, તો આજે શપથવિધિ આજે થવાની હતી એ ટળી કેમ, એ કાલ પર કેમ ગયું, તમને સૌથી મોટું કારણ શું લાગે? જો સૌથી પહેલા વસ્તુ મારે એક કહેવું છે કે આજે નો રિપીટ શબ્દ છે ને એ પોલિટિકલ સ્પિન છે. બેઝિકલી શુદ્ધ દેશી ભાષામાં કહીએ તો આ 23 જણાને પડતા મૂકવામાં આવી રહ્યા છે. બરાબર, જો હજી સુધી ભાજપમાંથી કોઈ ઓફિશિયલી નથી કીધું, આપણને જે માહિતી મળી છે ઓફિસો ખાલી થઈ એટલે અથવા જે મંત્રીઓને સૂચના આપી છે એના થ્રુ, એટલે જો આ કરવામાં આવે તો સીધા ને સાદા શબ્દોમાં એમાં પડતા મૂકવામાં આવે છે એ મેસેજ ના જાય, એટલે આ સ્પિન શોધ્યો છે નો રિપીટ વર્ડ પહેલું. બીજી એક વસ્તુ તમે જે પૂછો શું થાય ને કેમ આવું થયું, અગર બધું સમૂહ સૂત્ર હતું, શિસ્તબદ્ધ પક્ષ કોઈની તાકાત નથી, હું કે ચા કરે, ખબર છે કે ઈડી છે અને ઇન્કમટેક્સ પણ છે જે ગમે ત્યારે ગમે તેની પાછળ દોડી શકે છે, તો કોઈ નેતાની તાકાત નથી કે આ સરકાર સામે માથું ઊંચકે. સવાલ માત્ર એટલો છે કે લોકશાહી શું કહે છે કે 111 કે 112 ધારાસભ્યો છે એ એમના નેતાને ચૂંટે, શું ખરેખર એ થયું હતું? ના. પહેલું, લોકશાહી એવું કહે છે કે મુખ્યમંત્રીનો અધિકાર છે એના મંત્રીમંડળની રચના કરવાનો, એ નક્કી કરે કે એના મંત્રીમંડળમાં કોણ હશે ને કોણ નહીં હોય, કોણની સાથે એને વધારે ફાવશે, કોણ ડિલિવર કરી શકશે, એ થઈ રહ્યું છે એ નથી થઈ રહ્યું. સિમ્પલ સાદું લોકશાહી અને બંધારણનો અહીંયા હનન થઈ રહ્યું છે. હવે સવાલ એ છે કે ગુજરાતની પ્રજા માટે આ સારું છે કે ખરાબ? બેઝિકલી આ સંપૂર્ણપણે તર્કપણે હું કહું છું કે એમણે જે 182નો ટાર્ગેટ મૂક્યો છે અને એમને જે 151 કરતા વધારે બેઠકો લાવી છે, ક્યાંક ને ક્યાંક કોઈ જબરજસ્ત એવું આયોજન છે જેને જસ્ટિફાય કરવા માટે આ એક કદમ ઉઠાવ્યું છે. જેમ સુધીરભાઈએ કીધું, જબરજસ્ત મોટું રિસ્ક છે, એ રિસ્ક 100 ની 2000% છે. અને એ જ્યારે 151 ઉપર બેઠક જો એમના મેનેજમેન્ટ પ્રમાણે આવી જશે ત્યારે આ આર્ગ્યુમેન્ટ કરવામાં આવશે કે અમે જે એક વર્ષ પહેલા નિર્ણય લીધેલો નો રિપીટનો પ્રજાએ આ સ્વીકાર્યો છે અને એટલા માટે અમને આટલી થોકબંધ અથવા તો સંપૂર્ણ 100% બહુમતી સાથે પુનઃ સત્તામાં બેસાડત. એટલે આપણે જે આજે નો રિપીટ કરીને આટલું બધું ચર્ચા કરી રહી છે એની પાછળની એક વર્ષ પછીની લોંગ ટર્મ ગેમ છે. વિપરીત પરિણામ આવશે એ એમને ખ્યાલ હશે, પણ એમનું મેનેજમેન્ટ આપણા કરતા વધારે સ્ટ્રોંગ છે, ભૂતકાળના તમામ પરિણામો પરથી આપણે જોઈ શકીએ છીએ. એટલે હું આ કહું છું, કારણ કે મને અહીં સુધી વિશ્વાસ છે કે 2009માં જે થયું એ પછી 2019માં પણ થયું છે,
2017 માં પણ ગુજરાતમાં થયું છે, 2021 ની મહાનગરપાલિકા પંચાયતના ઇલેક્શનમાં પણ થયું છે. એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે એ મેનેજમેન્ટનો જબરજસ્ત ઉપયોગ કરવાના ભાગરૂપે આ આખું એક ષડયંત્ર ગુજરાતની પ્રજા પર મૂક્યું છે કે અમે તમને નવા ફેસ આપ્યા એટલે તમે અમને 151 કે 182 બેઠક આપી, એ જસ્ટિફાઈ કરવા માટેનું આ એક કામ છે. શ્રદ્ધાબેન, તો તમે મુખ્યમંત્રી તો પસંદ કરી લીધા, આટલા બધા પ્રયોગો શું કામ કરો છો? પાર્ટી પ્રમુખના બદલે મુખ્યમંત્રી નક્કી કરવા દો કે એને 23 જે મંત્રીઓ છે એ કોણ કોણ એને લેવા છે એના મંત્રીમંડળમાં. તો આજે આ જે બધા બોર્ડ લગા હતા એ આજે ફાડવા ના પડત અને શપથવિધિ કાલ માટે ટાળવી ના પડત, આજ વાત પતી ગઈ હોત. હેમંતભાઈ, પહેલી વસ્તુ છે કે સીએમઓમાંથી ઓફિશિયલ ટ્વીટ કાલ માટે થયું છે અને ભારતીય જનતા પક્ષે પણ એના પહેલા કોઈ પ્રેસ નોટ નથી આપી. હા, એ રાજભવનનો પોતાનો પ્રોટોકોલ હોય છે, એ ગવર્નરની સત્તા છે એટલે એમાં હું બોલવા માટે એમ બી ઉપયુક્ત નથી. એ રાજભવન પોતાના પ્રોટોકોલ પ્રમાણે કામગીરી શરૂ કરી શકે છે. બરોબર. બીજી વસ્તુ છે કે મંત્રીમંડળ એક જ વાક્ય, રાજભવન નો આમાં કોઈ પ્રોટોકોલ આવતો નથી. આજે આખી તૈયારી થઈ રહી હતી ને, એ જાહેર બાંધકામ વિભાગ દ્વારા હતી જે મુખ્યમંત્રીના અંડરમાં આવે છે. ગવર્નરનો રોલ માત્ર શપથવિધિ કરાવવા પૂરતો હોય છે, એ એમના કેમ્પસનો ઉપયોગ કરવા દે છે. એટલે બેન કીધું હોય, બોલાને કીધું, નાને કીધું હોય, કઈ તો દીધું. હવે કાલે શપથ, ચલો મારું જે તમને સ્ટેટમેન્ટ યોગ્ય ના લાગ્યું તો ભી કાલે શપથવિધિ થવાની છે. મહત્વની એ વસ્તુ છે કે અહીં બેસીને આપણે એ કહી દેવું કે મુખ્યમંત્રી શ્રી પોતાનું મંત્રીમંડળ ડિસાઈડ નથી કરી રહ્યા એ યોગ્ય નથી. જે પ્રમાણેની કામગીરી થઈ રહી છે એ મુખ્યમંત્રીશ્રીનો પોતાનો અધિકાર છે અને એ પ્રમાણે જ એ પોતાનું મંત્રીમંડળ ડિસાઈડ કરી રહ્યા છે. આજે પણ સીએમઓમાં જે પણ બ્યુરોક્રેસીની બી બદલી થઈ હોય કે જે બી થયું એ મુખ્યમંત્રીશ્રીનો અબાધિત અધિકાર છે, એમણે શપથ લઈ લીધા છે અને જે થઈ રહ્યું છે માન્ય મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાની રીતે કરી રહ્યા છે. એટલે આપણે અહીંયા બેસીને કહી દેવું કે ના, એમણે ડિસાઈડ નથી કર્યું ને એ ડિસાઈડ નથી કરવાના. મને લાગે છે કોઈ એમની સાથે એવું બેઠું તો છે ને કે જે જોઈ શકે કે એ ડિસાઈડ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા, એટલે એમનો અબાધિત અધિકાર છે એ ડિસાઈડ કરી રહ્યા છે. તમારે તો એવું જ કેવું પડે, પણ હવે તો ગુજરાતે જોયું છે, એ તો જોયું જ છે ને. અહીંથી ભલે કોઈ એમની જોડે ના બેઠા હોય, હેમંતભાઈ ચલો માની લો, પ્રયોગો નહીં, પ્રયોગો નથી થયા. માની લો કે મુખ્યમંત્રીશ્રી સંપરામર્શ કરી રહ્યા છે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ સાથે, તો શું એક રાજનીતિક પાર્ટીએ સંપરામર્શ ના કરવો જોઈએ? સંપરામર્શ એક પોઝિટિવ ડિસ્કશન ના કરવું જોઈએ રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ સાથે કે કયા લોકોને શું એક્સપિરિયન્સ છે, કઈ છે એ બધી આખી વસ્તુ ને? એ આખું એ લોકોનું પરવ્યું છે, એ લોકોનો અધિકાર છે. અમારે જનતા તરીકે કે મારે શું જોવાનું છે કે કાલે જે મંત્રીમંડળ શપથ લેવા જઈ રહ્યું છે એ ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, કેન્દ્રમાં ભાઈ અમારી સરકાર છે, ડબલ એન્જિનની આ સરકાર કેવું જે છે એ ડિલિવર કરે એના ઉપર અમારું ફોકસ વધારે છે. ઓકે હેમંતભાઈ, તો એ કહે છે કે આ બધી પરામર્શની પ્રક્રિયા ચાલી રહી છે અને કોંગ્રેસ આરોપ લગાવી રહી છે કે કંઈક વધારે ડખાશે આજની બદલે એમને કાલ કરવી પડી. સૌથી પહેલી વાત કરું હેમંતભાઈ, કે આ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મામલો છે. તેમ છતાં આપણે ડિબેટ એટલે કરીએ છીએ કે આ ગુજરાતની પ્રજાને સ્પર્શતો પ્રશ્ન છે. શ્રદ્ધાબેને સરસ વાત કરી કે મુખ્યમંત્રી પોતે મિનિસ્ટ્રી નક્કી કરી રહ્યા છે, પણ આજના આખા દિવસના મીડિયા અહેવાલો હેમંતભાઈ આપણે જે જોયા એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને ઘેરતો કોઈ ગયું જ નથી. જાય છે પાટીલ સાહેબને ત્યાં, ક્યાંક કુંવરજીભાઈ ત્યાં ટોળા ભેગા થયા છે, ક્યાંક વિજયભાઈ ને 16 જણા મળવા ગયા છે, ક્યાંક નીતિનભાઈ કોકને મળી રહ્યા છે. આમાં ભૂપેન્દ્રભાઈ નું તો ક્યાંય નામ જ નથી. બીજા એક એવા લેવા એવા છે કે કાલે નરેન્દ્રભાઈ અમદાવાદ આવે છે, સાચા ખોટા રામ જાણે, પણ આવી ગયા છે અને કારણ એવું બતાવે છે કે માતાજીને પગે લાગવા પધારી રહ્યા છે, જન્મદિવસ છે. એટલે હું જો ભૂલતો ન હોઉં તો નરેન્દ્રભાઈ નો જન્મદિવસ 17 સપ્ટેમ્બર છે અને ભારી ભૂલ ન થતી હોય તો કાલ 16મી છે, 16મી સપ્ટેમ્બર છે. એટલે એક સ્ટેટમાં જે ઉબડખાબડ પરિસ્થિતિ ઊભી થઈ છે, જે ભલે શ્રદ્ધાબેન ના પાડશે, ખાલી માધ્યમો જ કહે છે કે ખૂબ સળગ્યું છે, એને ઠારવા માટે વડાપ્રધાને જો પોતે આવવું પડે તો એ તો ભારતીય જનતા પાર્ટીની નાલેસી કહેવાય. કોઈ રાજ્યના મંત્રીમંડળની શપથવિધિમાં પીએમએ બેસવું પડે તો એ ગુજરાતની પ્રજાએ સમજી લેવા જેવું છે કે પરિસ્થિતિ ક્યાં જઈને અટકી છે. ત્રીજી વાત કરું કે ચોક્કસપણે 3 જગ્યાએ સમારંભની તૈયારી કરવામાં આવી હતી. 3 જગ્યાએ, સચિવાલયમાં,
મહાત્મા મંદિર ખાતે અને રાજભવન ખાતે. શ્રદ્ધાબેન ભલે ના પાડે, પણ પોસ્ટર જે ફાડ્યા બધો માંડવો ફરીથી વિખાણો એ બધું ગુજરાતની જનતાએ જોયું છે. ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીની અંદર કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે. આને ચર્ચા, પરામર્શ, લોકશાહી પ્રક્રિયા કે, તો મારે શ્રદ્ધાબેનને એટલું જ કહેવું છે ને ગુજરાતની જનતાને એટલું જ કહેવું છે કે તમારા ખૂન ખૂન અમારા ખૂન પાની, કોંગ્રેસ ચર્ચા વિચારણા કરે તો નબળું નેતૃત્વ કહેવાય, અને તમે ચર્ચા વિચારણા કરો તો એ સારી બાબત કહેવાય. કા બે સારી બાબત છે ને કા બે ખોટી બાબત છે, આપે સ્પષ્ટ થવું જરૂરી છે. નો રિપીટ થિયરીની જ્યાં સુધી વાત છે ત્યાં લગી, નો રિપીટ થિયરી કરવાથી ગુજરાતની પ્રજાને તમે મૂર્ખ નહીં બનાવી શકો. ચોક્કસપણે જે કઈ કારણોસર તમે મુખ્યમંત્રીને બદલ્યા, હવે આખી મિનિસ્ટ્રી ધડમૂળમાંથી બદલો છો, ત્યારે ગુજરાતના વિદ્વાનો, વિશ્લેષકો અને પ્રજા પૂછવાની છે કે કયા એવા કારણ હતા કે તમારે અડધી જ કલાકમાં મુખ્યમંત્રીને બદલવા પડ્યા, તમારે આખી નો રિપીટ થિયરી લાવવી પડી. પ્રજા કારણ માગશે જ. કાપ જૂની બધી હતી એ સરકાર ભવાળા કરતી હતી, ભ્રષ્ટાચાર કરતી હતી, ગેરવહીવટ કરતી હતી, મુખ્યમંત્રી હતી નબળા હતા, તો તમે ચાર વર્ષ ગુજરાતમાં થઈ ને એ સરકાર શું કામ ચલાવી? 22 નજીક આવી એટલે ફેરફાર તમે કર્યા, અને કા તમે કારણ આપો કે એક સાથે 30-30 જણને કાઢી મૂકવાનું કારણ શું છે? આ પ્રજા પૂછવાની છે, અને એનો જવાબ કઈ રીતે ભારતીય જનતા પાર્ટીની શિસ્તબદ્ધ પાર્ટી રજૂ કરે છે, ઉડેલા લીરા વચ્ચેથી કઈ રીતે અવાજ આવે છે એ જોવાનું ગુજરાતની પ્રજા આતુરતાથી રાહ જોઈ રહી છે. ઓકે હરેશભાઈ, તો હેમંતભાઈ જે કહે છે એ પ્રકારે માનો નવો આખો મંત્રીમંડળનો ચહેરો હોય, એક ફેસ કે બધા જ લોકો નવા, એમ એક સ્ટ્રેટેજીના ભાગ રૂપે કે એ તર્કના ભાગ રૂપે, તો એવું કેમ આવ્યું હશે? આવું તો મેં મારી જર્નલિઝમની કરિયરમાં ક્યારેય જોયું નથી. એટલે આવી વાત આવી હોય, નો રિપીટ, એમ માનો પસંદગીમાં આવે, કોઈ જગ્યાએ મહાનગરપાલિકાની ચૂંટણી થતી હોય તો એવી વાત આવે કે ભાઈ પાર્ટી કોઈને રિપીટ નહીં કરે, બધા લોકો નવા લેવાના, 30-35-40 મહાનગરપાલિકા માટે કે નગરપાલિકા માટે ઓકે, પણ જયારે મંત્રી બનાવવાના છે એની પાછળનો આજે તર્ક શું હોય કે કોઈ જૂનો ચહેરો ના જોઈએ? વાત તો એવી આવી કે જે લોકો શાસનમાં ઓલરેડી હોય પછી ના હોય તો અત્યારે પાછા નહીં લેવાના, એ રીતે જૂના જ ગણાય, તો એની પાછળનો તર્ક શું? હજી મને એક પ્રશ્ન થાય છે કે આ નો રિપીટ એટલે શું? સરકારમાં મંત્રીમંડળમાં ન લેવું એ નો રિપીટ એટલે શું? પ્રજાનો પ્રતિનિધિ છે, એને મંત્રી બનાવો કે ન બનાવો એ મુખ્યમંત્રીના અધિકારની વાત છે. પહેલા તો જો એમને ખરેખર આ નીતિ અમલમાં મૂકી હોય તો જાહેરાત ભૂતકાળમાં કરી છે. કોર્પોરેશન ઇલેક્શન વખતે કીધેલું કે 60 ઉપરના અને અમે ટિકિટ નહીં આપીએ. કેમ ઓફિશિયલી પ્રદેશ પ્રમુખ કહેતા નથી કે આ પક્ષનો નિર્ણય છે કે નવા મંત્રીમંડળમાં એક પણ ભૂતપૂર્વ મંત્રીને સ્થાન આપવામાં નહીં આવે? કેમ આ વહેવડાવવામાં આવે છે? એટલે બેઝિકલી એ લોકો પણ ટેસ્ટિંગ કરી રહ્યા છે કે કેટલો આનો વિરોધ થાય છે, કોણ બાહુબલી છે જેના પાછળ વધારે લોકો સમર્થકો છે એ ટેસ્ટ કરી રહ્યા છે. જો એમનામાં હિંમત હોય તો એ બહાર આવીને ખુલ્લેઆમ કીધું કે આ નીતિ છે, અને ગઈ મંત્રીમંડળના 23માંથી એક પણ નહીં, આગળ પણ કોઈ મંત્રીમંડળમાં રહી ચૂક્યા હોય તો એ પણ નહીં, પણ એ દૂધનું દૂધ અને પાણીનું પાણી નથી કરતા, એ લોકો ઉપર ઢોળી દે છે સમજવા માટે. બીજી એક વસ્તુ, જો એવું કહેવા માંગતો કે નવા તરવળિયા એનાથી સરકાર બહુ વાઇબ્રન્ટ ચાલશે, તો વાઇબ્રન્ટ નો એક મતલબ સાયલન્ટ બી હોય છે. આપણે ફોન જયારે ટ્યુન પરથી વાઇબ્રન્ટ સાયલન્ટમાં મૂક્યું ત્યારે આપણે એમ કહે છે વાઇબ્રન્ટ પણ મૂક્યું છે. સી બેઝિકલી આપણે કોઈ વ્યક્તિ ધારાસભ્યની શક્તિ ઉપર સવાલ નથી કરતા, પણ અધિકારીઓ એવા છે કે જે 5 મિનિટમાં પારખી જાય છે કે મારા મિનિસ્ટર કેટલા પાણીમાં છે. અને અગર આ લોકો એમ કહેતા હોય કે ગઈ સરકારમાં અમલદારશાહી વધી ગઈ હતી, કારણ કે એ બી હજી ઓફિશિયલ નથી તમે કહેતા કે શા માટે કાઢ્યા, કારણ કે પ્રાઇમ મિનિસ્ટરે ઓફિશિયલી એના ટ્વીટમાં રૂપાણી સાહેબના વખાણ કર્યા છે કે બહુ સારું પ્રજાલક્ષી કામ કરતા હતા. એટલે પ્રજા તો એ જ સમજવું અઘરું પડે કે પ્રજાલક્ષી કામ કરનારા પણ ઘરે બેસી શકે છે. હવે સવાલ એ આવે છે કે આ નો રિપીટથી શું ફાયદો? હું ફરી પેલા તર્ક પર જઈશ. મારું મન એવું કહે છે કે ચોક્કસ મેનેજમેન્ટ આખું થયું છે 2022ના ઇલેક્શનનું, અને એને જસ્ટિફાય કરવા માટેનું આ પગલું છે. નવા ચહેરાથી મને કોઈ તકલીફ નથી, પણ
આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે ગરડા ગાડા વાળે, અને જો આ પક્ષ એવું કહેતો હોય કે અમારે ત્યાં અમે નક્કી કરીએ એ સિનિયર સિટીઝન એને વૃદ્ધાશ્રમમાં જતા રહેવું જોઈએ, તો એક 2014 માર્ગદર્શન મંડળ બન્યું હતું અને હવે દરેક રાજ્યવાર જ્યારે જ્યારે ચૂંટણી આવશે ત્યારે ભાજપ એક નવા નવા માર્ગદર્શક મંડળ બનાવશે. હા ઓકે શ્રદ્ધાબેન, હા શું કહેતા બોલો. હરેશભાઈ બહુ સારું વિશ્લેષણ કર્યું છે, વિશ્લેષણ કરવાનું એમનું કામ છે, વરિષ્ઠ પત્રકાર છે. પરંતુ જો આ બધા શબ્દોનો જે પ્રયોગ થાય છે કે માર્ગદર્શક મંડળ, પછી સિનિયર્સ છે, એમને આમ કરી દીધું તેમ કરી દીધું, સી એવું ક્યાંય હોતું નથી. ભારતીય જનતા પાર્ટીની અંદર દરેક કાર્યકર્તા છે, એની પાસે એક પદ તો હંમેશા રહેવાનું છે. અમને શીખવાડવામાં જ આવે છે કે તમે અમારી પાસે કાર્યકર્તા વાળું પદ રહેવાનું છે. બીજું છે કે દરેક ઓર્ગેનાઇઝેશનની જેમ ભારતીય જનતા પાર્ટીના કોન્સ્ટિટ્યુશન પ્રમાણે પણ એક કેડર ઘડાતી હોય છે, અને અમારા શીર્ષત્વ નેતૃત્વ જ અમારા સિનિયર જ અમને ઘડતા હોય છે અને સંસ્કારોનું એ સિંચન કરતા હોય છે. અમે બધા જે જુદા જુદા તબકાથી લોકો આવ્યા છે, પાર્ટી નહીં પરિવાર હૈ, બરોબર છે. અને આ બધું જ થયા પછી પણ જનતા જનાર્દનનો આશીર્વાદ જો 2014 ની અંદર 282 ની સીટમાં મળે, એ પછી 2019 ની અંદર 303 અમને સીટ મળે. ગુજરાતની અંદર તમે જો કે તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી હતા, બેન શ્રી આનંદીબેન પટેલ લોખંડી મહિલા હતા, એના પછી સંવેદનશીલ વિજયભાઈ રૂપાણીજી ના નેતૃત્વની અંદર પણ આવેલી બાય ઇલેક્શન થી લઈને તમે જુઓ કે અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી, બધામાં ભારતીય જનતા પક્ષે સરકાર અને સંગઠને કામ કરીને એક મજબૂત પ્રદર્શન કરેલું છે. કોંગ્રેસ પાસે કહેવાનું છે, પણ હેમાંગભાઈને હું ડ્યુ રિસ્પેક્ટ કહીશ કે સાહેબ જયારે પણ બોલશે ત્યારે એમણે દરેક વખતે ભાજપના મુખ્યમંત્રીઓના નામ લેવા પડશે, પછી કહેશે કે આવતીકાલે ભાજપના મુખ્યમંત્રીએ જે બનાવેલું પ્રધાનમંડળ છે એની શપથ લેવી પડશે. પોતે ક્યાં છે, શું કરી રહ્યા છે, એ ગમે તે શપથવિધિ આજે થવાની હતી અને હવે આવતીકાલે 1:30 થશે, આ આખી સ્થિતિને તમે કેવી રીતે જુઓ છો? પહેલી વાત તો ભાજપ જ્યારથી મોડી બ્રાન્ડ ભાજપ બની ગયો છે ત્યારથી ભાજપ આંચકો આપવા માટે જાણીતું છે. આપણે કોઈ પણ જયારે મુખ્યમંત્રીની પસંદગીની વાત થતી હતી ત્યારે એવું કહેતા હતા કે ભાઈ નરેન્દ્ર મોદી કંઈક બધાને ખોટા પાડી અને નવું કંઈક લાવશે, અને એવી રીતે ભૂતકાળમાં પણ થયું છે અને આ વખતે પણ ભૂપેન્દ્ર પટેલને એને ઓચિંતા કંઈક મુખ્યમંત્રી લાવીને બનાવી દીધા. આજે જે થયું છે મને લાગે ભાજપ માટે, હવે ભાજપ માટે આંચકારૂપ ગણવું પડે. અત્યાર સુધી બધાને આંચકો આપ્યો હતો, આ પહેલી વખત એવું બન્યું છે કે ગુજરાતની અંદર નરેન્દ્ર મોદીના સ્વરાજ્યમાં જ્યાં એના સીધું જ જેમની નજર નીચે બધું થાય છે ત્યાં આંચકો અને એક પીછેહટ કરવી પડી છે. આજે જયારે તમે વાત એમ કરતા હો કે અમારે ત્યાંથી નિર્ણય લેવાના શિસ્તબદ્ધ પાર્ટીની વાત હોય, કેડર બેઝ પાર્ટીની વાત હોય અને કંઈક નક્કી નહોતું, અથવા જે ફોર્મ્યુલાની વાત છે કે ભાઈ વરિષ્ઠોને કાઢી નાખવા અને તમામ નવા નિશાળિયા જે છે એમની ટીમ ઉભી કરવી, આવી ભૂતકાળમાં નો રિપીટની થિયરી ઠીક છે, તમે કોઈક શાસનની અંદર કોઈ કોર્પોરેટર કક્ષાએ કે ક્યાંક તમે લાવીને સફળ થઈ શકો છો, પણ જયારે એક વહીવટની વાત હોય, મંત્રીમંડળ રચવાની વાત હોય અને તમે આ રીતે સિનિયરોની સીધી બાદબાકી કરી અને વહીવટ કરવાનો તો માનું ત્યાં સુધી એ યોગ્ય પણ નથી. અને ભાજપ હંમેશા લોકશાહીની વાત કરે છે અને જયારે પણ હોય ત્યારે કે અમે હાઈકમાન્ડની એ નથી વાત કરતા, પણ અહીંયા પણ આપણે જો સાચી વાસ્તવિકતાને આપણે આકલન કરીએ તો આપણને ખબર છે કે મુખ્યમંત્રીની વાત એને મંત્રીમંડળ પોતાનું પસંદ કરવાનું હોય છે, પણ ભાજપમાં પણ એ પ્રણાલી તો છે જ નહીં. ઉપરથી લિસ્ટ બની નથી શક્યું કારણ કે વરિષ્ઠોને કાઢી મૂકવાની વાત હતી અને નવાને લેવાની વાત હતી. એટલા દીવા જેવી સ્પષ્ટ બાબત છે કે ભાજપને આજે પીછેહટ કરવી પડી છે. કાર્યક્રમ નક્કી થઈ ગયો હતો અને પછી છેલ્લી ઘડીએ એને રદ કરવો પડ્યો છે. ઓકે ડોક્ટર વસાવડા, તમે કંઈક કહેતા હતા શ્રદ્ધાબેનના સવાલ પર. ડોક્ટર વસાવડા, શ્રદ્ધાબેનની જે વાત છે કે કોંગ્રેસ ક્યાં છે એનો જવાબ આપવાને માટે એટલે કારણ નથી કે બધાને ખબર છે કે છેલ્લા 25 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ સત્તા ધારતી આવી છે, મોટા ભાગના ઇલેક્શનો હારી છે, બાય ઇલેક્શન હારી છે, પણ વિરોધ પક્ષ તો છે જ. કોંગ્રેસ એક મજબૂત વિરોધ પક્ષ છે અને તમારી સરકારમાં ન રહીને બહારથી પણ ટીકા કરવાનો, પ્રજાનો અવાજ ઉઠાવવાનો અને લોકશાહીમાં સાચો અવાજ મજબૂતાઈથી બોલવાનો કોંગ્રેસને હક છે,
અને છે. બીજી વાત કે તમે ત્રણ જગ્યાએ તૈયારી કરી પછી શપથ કેન્સલ કર્યા, પ્રજાનો પૈસો તમે વેડફાટ કરો છો, વિજયભાઈ પાંચ વર્ષનું શાસન ઉજવ્યું, કેટલા તાયફા પાછળ ખર્ચા કર્યા. આપ સત્તામાં જયારે આવો છો ત્યારે પ્રજાના પૈસાના રક્ષક છો, ટ્રસ્ટી છો, બગાડવા માટે નથી. આજનો જે ખર્ચો થયો, પોસ્ટરો, બેનરો, ખુરશીઓ, મંડપો, એ ખર્ચો ક્યાં ઉધારવાનો છે ભાઈ? પ્રજા પૂછે છે આ વાત. શ્રદ્ધાબેન, ઓકે, ચાલો સુધીરભાઈ ડિબેટને આગળ વધારીએ. કે આજે એક વાત તો છે કે કોંગ્રેસમાંથી ઘણા બધા લોકો આવ્યા, રાજીનામા આપ્યા. કોંગ્રેસમાં જયારે હતા ત્યારે તો એમની હક નહોતું, હવે ભાજપમાં આવ્યો એટલે ભાજપ તો શિસ્તબદ્ધ પાર્ટી એટલે બધા સીધા થઈ જ જાય. એટલે હું બધાની વાત કરું છું, કુંવરજી બાવળિયાથી માંડીને જવાહર ચાવડાથી માંડીને બધા લોકોની વાત કરું છું. એ જયારે પાર્ટીમાં આવ્યા ત્યારે એને એવું કીધું કે નરેન્દ્ર મોદીના વિકાસના શાસનને જોઈને અથવા વિકાસને જોઈને, ગુજરાતના વિકાસને જોઈને, ભારતના વિકાસને જોઈને અમે લોકો આવી રહ્યા છીએ. પણ આપણને બધાને ખબર છે કે અંદર ખાને કમિટમેન્ટ હોય કે તમે રાજીનામું આપો, ભાજપમાંથી ચૂંટણી લડો, તમને મંત્રી બનાવીશું, અથવા પહેલા મંત્રી બનાવી દીધા પછી જનાદેશ લેવા જાય, ચૂંટાઈ ગયા. તો હવે એ લોકો છે જેને ભાજપના કલ્ચર સાથે પ્રેમ નહોતો, એ જયારે પાર્ટીમાં આવ્યા ત્યારે એક એવા કમિટમેન્ટ સાથે આવ્યા હતા કે ભાઈ મારે મંત્રી બનવું છે, તમે મને બનાવશો તો મારી પાસે એક જનાધાર છે, સમાજની વોટ બેંક છે, હું આવું છું. એવા લોકોનું શું થાય એને રિપીટ ના કરે તો. તમે બહુ મસ્ત પ્રશ્ન કર્યો છે, એટલા માટે મસ્ત કર્યો છે કે આખું ગુજરાતનું રાજકારણ જે રીતે છેલ્લા કેટલાય વર્ષોથી ડોળાતું જાય છે ને નૈતિક મૂલ્યોની સરે આમ કતલેઆમ થતી જાય છે ને આગળ વધતું ગયું છે, અને એમાં ઘણીવાર વાહવા અને વિકાસની વાતો થાય છે, એ મુદ્દો તમે છેડ્યો છે એટલે હું તમને કહું છું કે પ્રશ્ન અગત્યનો છે. કારણ કે તમે મૂળમાં જુઓ, તમે આપણે ખાલી નિર્ણયો લઈને વાહવા આવે ને ઘણીવાર ટીવીની હેડલાઇન્સો મેનેજ કરવાની, કુને અથવા તો અખબારોને પોતાના કરી લેવાની વાતથી આ બધું બહુ સારી રીતના પબ્લિકના માનસમાં ઠોકાતું હોય છે અને પબ્લિક કહે લાંબુ નહીં વિચારીને સ્વીકારી લેતી હોય છે. પણ દાખલા તરીકે જે નામો છે, ચાહે કુંવરસિંહ બાવળિયા હોય, ચાહે જવાહર ચાવડા હોય, કે ચાહે જે બીજા લોકોને કોંગ્રેસમાંથી ભાજપે શું કામ લાવ્યા હતા, ભાજપને એવો કોઈ આ વ્યક્તિઓમાં કે નેતાઓમાં પ્રેમ નહોતો ઉભરાઈ ગયો કે એને બોલાવો કે આવો તમે બહુ સારા માણસો. એને ખબર હતી કે આ બહુ સક્ષમ માણસો છે, જનાધાર વાળા છે, એનાથી પક્ષને ફાયદો થશે, એટલે એને એ લોકોની શરતો માનીને અથવા તો એને કરગરીને એને લાવવામાં આવ્યા છે. ત્યારે તમે કહો છો એવું કમિટમેન્ટ ચોક્કસ હોય કે ભાઈ તમે એને મંત્રી પદું આપો, કોઈને આ આપો, બરાબર. હવે જ્યારે તમે નો રિપીટ થિયરી વાળો એક બહુ સરસ નિયમ લઈ આવો અને પછી એ લોકોને બેસાડી દો, તો એ એવા લોકો છે કે જેને તમારા ભારતીય જનતા પક્ષના કલ્ચર અને જરાય પ્રેમ નથી. એ લોકોને બહુ બહુ તો પાર્ટીના કલ્ચર અને કે એને કોઈ શિસ્ત એની કોઈ નિષ્ઠા નથી, એની કોઈ હોતા નથી કોંગ્રેસ મેં હરખી ઈચ્છા. અને એવું માની લે કે એને એના વિસ્તારના વિકાસના પ્રશ્નો થાય એટલે ઘણીવાર પોઝિટિવલી વિચારીએ, તો એટલા માટે કર્યું છે. ને હવે જો એને તમે સત્તા ભૂખ ન ગણો પણ તમે એમ કહો કે લોકોના કાર્ય થાય એટલા માટે એને જો બેસાડે છે, અને હવે આજે તમે એને ઘરે બેસાડેની વાત કરો તો એના માટે અસ્તિત્વનો સવાલ છે. એના લોકોએ પણ એને લોકોમાં તે નથી મોઢું બતાડી શકાય એવું, અને પોતાના અસ્તિત્વનો સવાલ છે. ત્યારે ચોક્કસ બળવો થાય, બળવો એટલે કે એ લોકો તમારી શિસ્ત જે કહેવાતી શિસ્ત છે એમાં ચૂપ નહીં રહે, કારણ કે એ લોકો પોતાની તાકાત પર ઉભા છે. એને પોતાની તાકાત એટલે એના વજૂદ ઉપર એક આક્રમક પ્રહાર થયો છે, એ લોકો ચોક્કસ બહાર આવશે, એના સમર્થકો બહાર આવશે, અને મને એવું લાગે છે કે એના રિપરકેશન આગળ જતા ખૂબ વધારે. હા, બીજું ભારતીય જનતા પક્ષમાં એવા નેતાઓ છે કે જે શિસ્તના નામે ચૂપ રહ્યા છે, કેટલાક ભયથી છે, કારણ કે બધાને એમ થાય કે આ ઈડી, તમે જે હરેશભાઈ કીધું એ ચોક્કસ હશે, પણ એવા લોકો પણ હોય. આપણે બધાને છે ને એવી કક્ષાએ નથી જોવા. આની અંદર ભારતીય જનતા પક્ષમાં જે આપ બળે આવીને નેતા બન્યા છે, એ નેતાઓને પોતાના વજૂદ પર જો પ્રહાર થતો હોય તો આ પરિસ્થિતિનો એ ચોક્કસ મુકાબલો કરે, આજે નહીં તો કાલે કરે, એટલે મને એવું લાગે છે. અને બીજું, આખું પેટ ચોળીને શૂળ જેમ ઊભું કર્યું, માનો કે નેતૃત્વ પરિવર્તન કર્યું, તમે નેતા નબળા છે એવું માની લીધું ભાજપ હાઈકમાન્ડે, કોંગ્રેસ અને બીજા બધા તો કહેતા હતા, અને જેમાં કે આ નબળા શોષણના કારણે પ્રજા દુઃખી થઈ છે લોકોનો અનુભવ હતો. પણ હવે તો પછી આખે આખું પ્રધાનમંડળ નકામું છે એવું હાઈકમાન્ડ સાબિત કરે છે. ભાજપનું હાઈકમાન્ડ અત્યારે કહેવા પર તુલી ઉતર્યું છે કે ભાઈ તમે બધા જ નકામા છો, ઘરે બેઠા. આનો શું જવાબ આપી શકશે જનતાને, એ એક બહુ મોટો પ્રશ્ન આવે છે. અને છેલ્લે હું તમને એક વાત કહું કે ચહેરો આવ્યો પાટીદારનો તમે ઉતાર્યો, બહુ સારા માણસ છે એમાં ના નહીં, પણ એ જ શું કામ, તો એની પાછળ માની લો કે કેટલાક દિગ્ગજ પાટીદારોએ
થી આનાથી અત્યારે તમે 48 કલાકમાં જોયું છે કે પાટીદાર ચહેરો ઉતારવા પાછળ પણ પાટીદારો બહુ ખુશખુશાલ થઈ ગયા એવું નથી. પાટીદારોમાં લેઉવા પટેલ જે દિગ્ગજોએ કદાચ કેટલાકને ખોટું પાડવા માટે કે ભાઈ પાટીદાર મુખ્યમંત્રી બનાવી દીધા, પણ એમાં કેટલાક પાટીદારો જેમ કહેતા હતા કે મુખ્યમંત્રી જ બનાવવા પર છે, હવે એ કોઈના પાત્ર છે નહીં. એટલે એક રાજકીય નિર્ણય જે છે એ મને એવું લાગે છે આગળ જતા આજે સ્થિરતા લાવવાની બદલે રાજકીય અસ્થિરતા લાવવાનું આખું કામ કર્યું છે. કદાચ એવું પણ થાય કે આ એક આખું નેતૃત્વ પરિવર્તનની જે કવાયત છે બહુ મોટી બ્લન્ડર સાબિત થાય મને ત્યાં સુધી દેખાય છે. પણ આવતીકાલે આપણે રાહ જોવી પડે કે કયા કયા ચહેરાઓને ઉતારશે છે, એટલે પણ બધું સમુસૂત્રું પાર પડી જાય એવું અત્યારે તો જરાય દેખાતું નથી. હરેશભાઈ, તો અત્યારે તો મેં પૂછ્યું કોંગ્રેસમાંથી આવ્યા અને ચાર પાંચ જે લોકો છે એના સમાજના લોકોએ તાત્કાલિક મીટિંગ બોલાવીને સોશિયલ મીડિયામાં એક કેમ્પેન શરૂ થયું, તો આ સ્થિતિ કઈ તરફ આગળ જઈ રહી છે? એમાં થોડા લગભગ એકાદ દોઢ મહિના પહેલા પાટણ કે બનાસકાંઠામાં ભાજપના પ્રદેશ પ્રમુખ એક સભા, એમના કાર્યકરોની સભા સંબોધી રહ્યા હતા અને ત્યાં એમણે એક નિવેદન કરેલું કે તમારે લોકો એ ભૂલી ના જવું જોઈએ કે તમે તમારા બલબૂતા પર ચૂંટાઈ નથી આવ્યા, તમે નરેન્દ્ર મોદીના નામ પર ચૂંટાઈને આવ્યા છે. હું એવું જોઉં છું આ નો રિપીટ થિયરી, દર વખતે નવા ચહેરા ની લાવ, એ બેઝિકલી એ એસ્ટાબ્લિશ કરવા માટે છે કે આ પક્ષમાં હવે માત્ર નરેન્દ્ર મોદીના નામથી જ ઉમેદવારો ચૂંટાય છે, એમના વ્યક્તિગત વજૂદ નથી. હવે સુધીરભાઈએ જે વાત કરી, હવે આમાં છે ને બળવા બે પ્રકારના હોઈ શકાય. એક બળવો એવો હોય જે સામી છાતીએ ખુલ્લીને બહાર આવે, જે અત્યારે આપણને દેખાતું નથી અને મને એવું લાગે છે કદાચ એ રીતે ન પણ થાય. બીજો રાજકીય બળવો તમને દેખાશે ચૂંટણી સમયે, અને એ જે ઘા હશે ને આજે આ લોકો જે કહે છે કે આમ આ એસ્ટાબ્લિશ બેઝિકલી કરવા માંગે છે કે ગમે તેવો સિનિયર મિનિસ્ટર હતો પણ એનું કોઈ તાકાત નથી એના સમાજમાં, એના મત વિસ્તારમાં, જો અમે કોઈને બી અહીંયાથી લાવી શકીએ છીએ ત્યાં એમને દેખાશે. ઘણાએ પેટા ચૂંટણીમાં, 2017ની ચૂંટણીમાં, 2019ની ચૂંટણીમાં એમની તાકાત બતાવેલી છે, છતાં હજી પાર્ટી એમને રેકોગ્નાઇઝ કરવા તૈયાર નથી કે એમનામાં તાકાત છે. આજે જવાહરભાઈની કુંવરજીભાઈની વાત કરીએ તો એવું કહેવાય છે કે મોરબીની બેઠક ભાજપ જે જીત્યું છે એમાં જવાહરભાઈનું બહુ મોટું યોગદાન છે, કારણ કે ત્યાં આહિર મતો સારા માત્રામાં છે, એને કન્વિન્સ કરવામાં એમની બહુ મોટી ભૂમિકા હતી. બે મિનિટમાં જે ધારી લો, ધારો કે જવાહરભાઈ ભાજપમાં ના હોત અને કોંગ્રેસમાં હોત તો શું સ્થિતિ હોત? બેઝિકલી આજે પક્ષ એવું એસ્ટાબ્લિશ કરવા માંગે છે કે વ્યક્તિનું અમારે ત્યાં કોઈ અસ્તિત્વ નથી, એ સૌથી મોટી પડકાર છે. કારણ કે દરેક વ્યક્તિ છે ને કુદરતનું સર્જન છે, લોકો કુદરતને ચેલેન્જ કરે છે. એ લોકો એવું કહે છે અમારે ત્યાં જે તૈયાર થાય ને રોબોટ્સ એ જ સાચા, બાકી ખોટા. એટલે આ ભગવાનને આખી ચેલેન્જ કરવાની વાત છે કે તમે ભલે ગમે તેવો માણસ સર્જો પણ એ માણસને અમારા પક્ષ સામે કોઈ ઓકાત નથી એવું કહે છે. હેમંતભાઈ, તો તમારે ત્યાં જે દર્દ હતું એ હવે ભાજપમાં શરૂ થયું છે, એટલે અત્યાર સુધી ત્યાંય નહોતું પણ હવે તમે લોકોએ જે રીતે એમને સંભાળ્યા નહીં અથવા સાચવા નહીં એ લોકો જે ગયા છે, એટલે એ નવી કવાયત પછી તમારી ધોરણે ભાજપ પણ શીખી રહ્યું છે. જ્યારે આ બધા અમારા મિત્રો કોઈ ને કોઈ કારણસર ભારતીય જનતા પાર્ટીમાં ગયા ત્યારે બીજેપી ના સત્તાવાર નિવેદન એવા આવ્યા હતા કે તમે એને સાચવી ના શક્યા, તમે એમને સાચવી ના શક્યા. ત્યારે અમે કીધું હતું કે અમારી પાસે એને સાચવી શકાય એવી કોઈ વસ્તુ નથી. ગુજરાતમાં અમારી મિનિસ્ટ્રી નથી, કેન્દ્રમાં અમારી મિનિસ્ટ્રી નથી, એટલે ન સાચવી શક્યા. હવે આજે મિત્રોને સમજાશે કે આ લોકોને કઈ રીતે સાચવી શકાય અને સાચવવા કેટલા અઘરા છે. આપ જોશો જેમ સુધીરભાઈએ કીધું, જેમ હરેશભાઈએ કીધું કે મુખ્યત્વે જે અવાજ ઉભો કર્યો છે એ કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયેલા નેતાઓએ અવાજ કર્યો છે. અવાજ ઉભો કરવા પાછળનું એક કારણ એ પણ હોઈ શકે કે વેન દે આર ટેકન, એ લોકોને ફૂલ ફ્લેજ કેબિનેટ મિનિસ્ટ્રી ટિલ નેક્સ્ટ ઇલેક્શન, આવતી ચૂંટણી સુધી કેબિનેટ મિનિસ્ટ્રીમાં રાખવાનું પ્રોમિસ અપાણું હોય, જે પાડવામાં ન આવ્યું એટલે રિએક્શન વધારે આવ્યા છે. સૌથી હેમંતભાઈ જોવાનું ઇન્ટરેસ્ટિંગ તો એ છે
કે અમે એવું સાંભળતા હતા કે બ્રિજેશ મિર્ઝા ચોક્કસ બીજેપીમાં જઈને મિનિસ્ટ્રીમાં આવશે, પ્રદ્યુમનસિંહ જાડેજા કચ્છથી મિનિસ્ટ્રીમાં આવશે, એવું સાંભળતા હતા. જીતુભાઈ ચૌધરીને તો કોલેજ જોતી હતી ને કોલેજ મળી ગઈ એટલે એમને મિનિસ્ટ્રીમાં લેવાનો સવાલ નહોતો. ભાઈ ધારીના જે ધારાસભ્ય છે એમને જેવી કાકડિયા, એમને રોડ રસ્તાના 100-150 કરોડ ના કામ કરાવવા હતા જે મળી ગયા હતા એટલે એમને મિનિસ્ટ્રીમાં. પણ આ બંનેને તો મિનિસ્ટ્રીનું પ્રોમિસ અપાણું છે એવી સતત વાત આવતી હતી. કાલ કવર ખુલશે એટલે આપણને ખબર પડશે કે મિર્ઝા સાહેબ શપથ લે છે, પ્રદ્યુમનભાઈ શપથ લે છે, તો જે અંડર કાર્પેટ ડીલ હતું એ કાલ ખુલ્લું પડશે. ઓકે, ચાલો શ્રદ્ધાબેન. હેમાંગભાઈ, અહીંયા બધા લોકોએ બધી વાત કીધી છે અને એમની પોતાની વાતોમાં જ વિરોધાભાસ છે. કોઈ કહે છે કે આ પાર્ટી એક વ્યક્તિ ઉપર થઈ ગઈ છે અને વ્યક્તિ વિશેષ બજાને જે છે એ નથી બનવા દઈ રહ્યા, અને કોઈ એવું કહે છે કે ભાઈ જ્ઞાતિ જાતિનું સમીકરણ, જ્ઞાતિવાદની વાતો થઈ રહી છે, નહીં તો આ જ્ઞાતિ નહીં થશે તો આ જ્ઞાતિ નહીં થશે. હું બંને વાતોનો જવાબ આપી દઉં છું. વ્યક્તિ વિશેષ નથી એ અમારી પાર્ટી, એ બિલકુલ સત્ય છે. કારણ કે અહીંયા કાર્યકર્તા નેતા નેતૃત્વનું ઘડતર થાય છે. કારણ કે હું જો નેતાઓના નામ બોલવાની શરૂ કરીશ, આદરણીય સંસ્થાપક શ્યામા પ્રસાદ મુખર્જીથી પંડિત દીનદયાળથી લઈને અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, પ્રમોદ મહાજન, સુષ્મા સ્વરાજ, મનોહર પારીકરજી, આદરણીય અરુણ જેટલીજી, એ પછી મારી પાસે લિસ્ટ ઓફ નામ છે, લિસ્ટ ઓફ મુખ્યમંત્રીના નામ છે. અને હું એટલું જરૂર કહીશ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં 2014 થી લઈને 2019 ત્યાર પછી જેટલા પણ રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, આપ ઉઠાઈને જોઈ લો કે કેટલું નેતૃત્વ આદરણીય નરેન્દ્ર મોદીજી અને અમિત શાહજીએ પૂરું પાડ્યું છે, કેટલા નવા ધારાસભ્યો, કેટલા નવા સાંસદો જે છે ભારત અને દેશને મળ્યા છે. અને બીજું, જાતિ માટે મારે એટલું કહી દેવું છે, મૂલ જાનના બડા કઠિન હૈ નદીઓ કા, વીરો કા ધનુષ છોડકર ઓર ગોત્ર ક્યા હોતા હૈ રણધીરો કા, પાતે હૈ સમ્માન તપોબલ સે ભૂતલ પર શૂર, જાતિ જાતિ કા શોર મચાતે હૈ કેવલ કાયર ઓર ક્રૂર. તો અત્યારે તો તમારા તમારા નેતાઓને તમારા શબ્દો કહેવા પડશે. ઓકે, ચલો એક બ્રેક લઈએ અને બ્રેક પછી ચર્ચા કરીશું કે આજે નો રિપીટ વાળી વાત આજ સવારથી ચાલી છે કે રિપીટ નહીં કરીએ નહીં કરીએ. અને પેલા જે મંત્રીઓ હતા એના અધિકારીઓને પણ એમના એમના વિભાગમાં મોકલી દીધા, 20 મંત્રીઓના જે અધિકારીઓ છે એમને મોકલી દીધા છે. તો આ માત્ર ટેસ્ટર અડાડ્યું છે કે જોઈ લઈએ એકવાર શું થાય છે, કે વાસ્તવમાં આ પ્રકારે કાલે નો રિપીટ વાળી જ વાતને અમલી બનાવવાના છે. બ્રેક લઈએ, બ્રેક પછી આ વાત પર ચર્ચા કરીશું. સ્વાગત છે આપનું મહામંથનમાં. બ્રેક પર જતા પહેલા આપણે વાત કરતા હતા કે આજ તો ઘણા બધા લોકોએ બહુ સ્પેક્યુલેશન કર્યા, 3 દિવસથી મુખ્યમંત્રીના નામથી માંડીને મંત્રી કોણ બનશે, એટલે કદાચ ભાજપના 112 છે એમાંથી ભાગ્યે જ કોઈ એવો માણસ હશે જેનું નામ તમે ટીવી પર કોઈ ને કોઈ રીતે નહીં જોયું હોય. પહેલા મુખ્યમંત્રી જોયું હશે ને પછી મંત્રી જોયું હશે. સુધીરભાઈ, તો આજે આ સ્પેક્યુલેશન થઈ જ રહ્યું છે અથવા તો કરી જ નાખ્યું છે. તો જે બ્રેક પર જતા પહેલા હું કહેતો હતો એ કે માત્ર ટેસ્ટર અડાડે છે કે રિપીટ નથી જ કરવા, ચલો જોઈ લઈએ શું થાય છે, કે વાસ્તવમાં પોલિટિક્સમાં એવું શક્ય નથી, અથવા તમે ભાજપને આટલા વર્ષોથી જાણો છો તો શું હોઈ શકે. હેમંતભાઈ, અખતરો એ ખતરો નો બની જવો જોઈએ, અને એ પણ જયારે એનો ભોગ લોકો બનતા હોય. જો ટેસ્ટ કરી જોઈએ એ અખતરો હોય તો સંપૂર્ણપણે ગંભીર અને માફ ન કરી શકાય એવો હોય. આપણે એવું ખબર નથી કે એ અખતરો છે કે એની સ્ટ્રેટેજી છે, એ કાલે ખબર પડશે કે પરમદી ખબર, બરાબર છે. પણ એ અખતરાઓની અંદર જે ખતરા થતા હોય છે, હું તમને ભૂતકાળની અંદર આજ ભારતીય જનતા પક્ષની વાત કરું, જ્યારે એક ચારિત્ર્યવાન નેતાઓ કે અટલજી અડવાણી જેવા આદરપાત્ર લોકો હતા, ત્યારે તે ખજુરાહો ને જે થયું હતું કાંડ, હજુરિયા ખજુરિયાનું ચાલ્યું હતું, તો એની કિંમત દેશે, અરે ગુજરાતે ચૂકવી હતી. ભારતીય જનતા પક્ષના ઉભા ફાડ્યા થયા, બરાબર છે. હવે એ માની લો કે અત્યારે આ રાજકીય રીતે કોઈ પણ રીતે સ્થિરતા હતી અને અત્યારે આ અસ્થિરતા થઈ જાય, કાલે સવારે નો રિપીટ થિયરીની અંદર માનો કે પાર્ટીઓ જુદા પડો છે, આજે શંકરસિંહ વાઘેલા અહીંયા છે એને અંડરએસ્ટિમેટ ના કરવા જોઈએ, નીતિનભાઈ પટેલના મિજાજની અંદર એને અંડરએસ્ટિમેટ ના કરવા જોઈએ, કુંવરજી બાવળિયા જવાહર પાટેલ છે કે જે લોકો સક્ષમ નેતાઓ છે એને અંડરએસ્ટિમેટ ના કરવા જોઈએ. એટલે એવું માની લેવું કે બધા ચૂપ જ રહેશે અને શાણા જ રહેશે અને બધું થઈ જ જશે, તો એ અખતરો ખતરો બની શકે છે. રાજકીય અસ્થિરતાની કિંમત ગુજરાત ચૂકવતું હોય છે. એટલે મારું કહેવાનું એવું છે, હા, એક પ્રભાવી અંકુશ હોય
અને તમારી વાત સાચી હોય, મૂલ્ય આધારિત વાત હોય અને લોકો એને સમર્થન આપતા હોય તો એ ચોક્કસપણે આદરણીય આદર પાત્ર બાબત હોય. પણ જ્યાં મૂલ્યોનો રાસ થતો હોય, ડેમોક્રેટિક સિસ્ટમની ધનોત પનોત નીકળી જતો હોય અને કોઈ બીજા જ કારણોસર તમે એને પ્રભાવમાં ખપાવીને તે અંકુશવાળી વાતમાં એક અખતરો કરો કે ભાઈ હવે જોઈએ આ થવાથી પબ્લિક આમ કરશે આમ કરશે અને જો રાજકીય અસ્થિરતા સર્જાય તો એનો માટે કોને દોષ દેવો? મને એવું લાગે છે કે આ વસ્તુ એટલે જે સિનિયર નેતાઓ છે અને જે સક્ષમ છે એ ઝડપથી આવી વાતને સ્વીકારશે નહીં. એ તમને શરૂઆતમાં ઉપર ઉપર છલ્લી સીપાટ દેખાશે પણ અઠવાડિયે, પંદર દિવસે, મહિને, બે મહિને, ત્રણ મહિને અંદરનો ખતપત ઉકાળતો છોડ જે નીચે સુધી પરકોરેટ થશે ને એ કઈ વિકૃત સ્વરૂપે બહાર આવશે ને એ સમય કહેશે. પણ આપણે એવું ઈચ્છીએ કે આ અખતરો કોઈ ખતરા રૂપ ન સાબિત થાય કારણ કે જેમાં લોકોએ ભોગવાનું હોય એવું માનીએ. નરેશભાઈ, તમારું આકલન શું કહે છે કે આ નો રિપીટ વાળી થિયરીની વાત છે એ માત્ર ચાલી જ છે કે વાસ્તવમાં પરબીડિયામાં એ પ્રકારના નામો બંધ કરીને મૂક્યા હશે એટલે ટેસ્ટર છે, કે વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટી માને છે કે તમામ લોકો છે એ નવા જ હોવા જોઈએ? ગુજરાતને ભાજપ અને સંઘની પ્રયોગશાળા કહેવાય આપણે સૌ જાણીએ છીએ, એટલે હું છતાં ટેસ્ટ પણ હોઈ શકે અને કદાચ ખતરો, એટલે સુધીરભાઈની વાત સાથે હું પણ સહમત છું કે એક અખતરો કરે તો ખતરો બનશે કે નહીં પછી ખબર પડશે. પણ આજે એક મોટી વાત કરી અને આ રીતે કદાચ વાત ફેલાવીને એક પાણી પણ માપવાનો પ્રયત્ન કરે કે ભાઈ પાર્ટીની અંદર આવું કરવાથી એના શું પરિણામ કે કઈ પ્રત્યાઘાત થોડા ઘણા આવી શકે છે તો પછી એને આગળ શું સ્ટેન્ડ લેવું. બીજું વાત એવું પણ બને કે કદાચ બધું નક્કી પણ કરી નાખ્યું હોય અને પછી પારોટના પગલા ભરવા પડે કે આ તો આપણે કરવા ગયા હતા કંસાર ને આ થૂલી બની જાય એમ છે, દર વખતે આપણી વાત આ સાચી બને એમ નથી. એટલે સિનિયરોને કાપી નાખવાની જે આખી એમની ફોર્મ્યુલા જે ઘડવામાં આવી હતી ક્યાંક બૂમરેંગ સાબિત થાય અને સિનિયર નેતાઓ નીતિનભાઈ પટેલ હોય કે બીજા અન્ય હોય, કુંવરજીભાઈ ભલે કોઈ બહારથી આવ્યા હોય, તો તમે એને અવગણી તો કઈ રીતે શકો? એમ આપણે જાણીએ છીએ કે કોઈ પણ જગ્યાએ જ્યારે સરકારને શાસન એક મુખ્યમંત્રી હોવા માત્રથી એ તમે લઈ લો અને આખી ટીમ તમે નવી ઊભી કરો તો અધિકાર રાજ આવી જાય, અધિકારીઓનું રાજ. અને આપણને ખબર છે જે મૂળભૂત સમસ્યા છે એ જ્યારે નેતાઓનો કે લોક પ્રતિનિધિઓનો એ અમલદારી પર અંકુશ ન હોય તો એ બેફામ બની જાય અને મૂળ તકલીફ ત્યાંથી ઉભી જાય અને આખરે એ બધું સોસવાનું પ્રજાને આવે. એટલે ભાજપે આજે કદાચ ટેસ્ટ કરવાનો પ્રયત્ન કર્યો હોય એવું પણ બની શકે કારણ કે એમને અહીંયા ગુજરાતમાં ભૂતકાળમાં પણ ઘણા પ્રયોગો કરી ચૂક્યા છે અને આ પ્રયોગ હોય કે આપણે એક માપી જોઈએ, લિટમસ ટેસ્ટ કરી જોઈએ, જો અવળું પરિણામ આવે તો કદાચ કાલે પાછું ચેન્જ પણ કરી લઈએ. ઓકે હરીશભાઈ, સેમ સવાલ. વિજયભાઈ રૂપાણીની સમગ્ર મંત્રીમંડળને પડતું મૂકવાનું ભાજપે નક્કી કર્યું છે. હું નો રિપીટ શબ્દ નહીં વાપરું, આ એમને પડતા મૂક્યા છે. અને તમે જયારે કોઈને પડતા મૂકો ને એ એનું અપમાન છે. એક બીજી વસ્તુ, આજે એમને આ લોકો સિનિયર લાગે છે, ચૂંટાયેલા લાગે છે, આવતી વખતે બીજા ચૂંટાયેલા સિનિયર લાગશે. એટલે શું દર ત્રણ ચાર વર્ષે ગુજરાતની પ્રજા આ જોવાનું કે એક સિનિયર લેયર થયું એટલે હવે કાઢી નાખો, હવે બીજાને ઉભા કરો? આ રીતે આર્ટિફિશિયલી નિવૃત્તિ લાવવા માંગે છે. કેમ એ લોકો કોઈ નિયમ નથી ઘડતા કે ભાઈ 60 વર્ષ થાય એટલે તમારે ટિકિટ કોર્પોરેશનથી લઈને ઠેઠ લોકસભા રાજ્યસભા સુધી ટિકિટ જ નહીં માંગવાની, પણ અમુક સમયે જ અમુક નિયમો લાવવાના કારણ કે એમને એમને નડતા રાજનેતાઓને કાપવા હોય છે, એની આ રમત છે. ઓકે હેમંતભાઈ, ફાઇનલ 30 સેકન્ડ અને તમારી છેલ્લી રિમાર્ક્સ. નહીં, ચોક્કસ આ કોઈ ટેસ્ટર નથી, એમણે નિર્ણય લીધો જ છે અને નિર્ણય લીધા પછી રિએક્શનો આવતા ડઘાઈ ગયા છે અને હવે કદાચ ફેર વિચારણા કાલ કરે એવું બને. ઓકે શ્રદ્ધાબેન, તમે તો એવું કંઈ માનશો નહીં, કહેશો નહીં કે રિપીટ કરવાના છો કે નથી કરવાના. ફાઇન, ચલો 30 સેકન્ડ, છેલ્લી 30 સેકન્ડ. છેલ્લી 30 સેકન્ડમાં હું સશસ્ત્ર નેતૃત્વને, કાર્યકર્તા અને બીજેપી માટે ખાલી એટલું જ કહીશ, સવાલ જહર કા નહીં થા વો તો મેં પી ગયા, તકલીફ વિરોધીઓ કો તબ હુઈ જબ મેં ફિર સે જી ગયા. ચાલો ઓકે. હા સુધીરભાઈ, તમે કઈ કહેતા હતા? મારે 10 સેકન્ડમાં એવું કેવું છે કે આવતીકાલે જે કઈ નિર્ણય લેવાશે ને કે એ 24-48 કલાકમાં મને એમ લાગે છે ભવિષ્યના ગુજરાતના રાજકારણની એક દિશા નક્કી થઈ શકશે જેની અસર રાષ્ટ્રીય
રાજકારણ ઉપર પણ પડી શકે છે. ઓકે ફાઇન, ચલો. સુધીરભાઈ, હરેશભાઈ, સિદ્ધાબેન, ડોક્ટર વસાવડા અને નરેશભાઈ, પાંચેય મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માનું છું. લોકોને ઘણી બધી ઇન્ફોર્મેશન મળી ગઈ હશે, પાર્ટી શું માને છે, અને ગુજરાતના નોટેડ જર્નલિસ્ટ છે એ શું માને છે. પણ અમદાવાદમાં મેં કેટલાક હોર્ડિંગ જોયા, જતા જતા મને એવું થયું વાત કરવી જોઈએ. કેટલાક હોર્ડિંગ જોયા જેમાં લખ્યું છે કે મોવડી મંડળનો આભાર માનું છું મને મુખ્યમંત્રી બનાવવા બદલ. તો બાકીના 20-23 લોકોના કાલે 1:30 વાગે નામ ખુલશે અને કદાચ રાત્રે બધાને ખબર પડી ગઈ હશે, તો પ્રિન્ટિંગ પ્રેસમાં એ વાતોની જતી રહી હશે કે મોવડી મંડળનો આભાર માનું છું. તો એ મંત્રીઓને પણ વિનંતી કરું છું, જે છપાઈ ગયું એ છપાઈ ગયું, પણ નવા છપાઓ તો મોવડી મંડળની સાથે આ ગુજરાતની જનતાનો પણ આભાર માનજો. કારણ કે કોઈ પણ પાર્ટી એ લોકોના મત વગર એ શાસન સત્તા સુધી પહોંચતી નથી. તો પહેલો જે છે, જે હકદાર છે, એને ધન્યવાદ કોઈનો માનવો હોય તો હું એવું માનું છું કે આ ગુજરાતનો મતદાર છે, અને એનો આવતીકાલે આ 30-25 જે નવા મંત્રીઓ બને એ સૌથી પહેલા એની જનતાનો આભાર માને. આખા ગુજરાતમાં આપણે હોર્ડિંગ જોઈએ તો એ કદાચ ગુજરાતને ગમશે, અહીંયા બેઠેલા બધા લોકોને ગમશે, કોઈ વિરોધ તો નહીં જ કરે. ચાલો, આજે આપશો આભાર.